હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેશનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજના આ વિડીયોમાં આપણે ટ્રેનિંગ વેરિફિકેશન કઈ રીતના કરવું તેના વિશેની માહિતી મેળવીશું કે જે નવા તાલીમાર્થીઓ જે હાલમાં એડમિશન લીધેલ છે ઓગસ્ટ 2022 સેક્શનમાં તેમને વેરિફિકેશન કરાવવું ફરજિયાત છે અને તેમને વેરિફિકેશન કઈ રીતના કરાવવું તેની માહિતી આપણે આ વિડીયો થકી મેળવીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોના અંત સુધી જોજો જેથી તમારે વેરિફિકેશન કરવામાં કોઈ ભૂલ કે કોઈ એરર ઊભી ન થાય. હવે મિત્રો, સૌપ્રથમ આપણે એનસીવીટી પોર્ટલ પર આવીશું. એનસીવીટી પોર્ટલની લિંક તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ત્યાંથી તમે લિંક દ્વારા એનસીવીટી પોર્ટલ ઓપન કરી શકો છો. હવે એનસીવીટી પોર્ટલમાં આવ્યા પછી શું કરવાનું છે તેની માહિતી મેળવીશું. એનસીવીટી પોર્ટલ પર આવ્યા પછી તમે ઉપર જોશો તો તમારે જુદી જુદી લિંકો દેખાશે, જેના અંદર આપણે ટ્રેની પર ક્લિક કરવાનું રહેશે. ટ્રેની પર ક્લિક કરતાં તમારા સમક્ષ ઓપ્શન ઓપન થશે, જેના અંદર આપણે ટ્રેની વેરિફિકેશન પર ક્લિક કરવાનું છે. ટ્રેની વેરિફિકેશન પર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ આ રીતના ઓપ્શન આવશે, જેમાં સૌપ્રથમ એડમિશન રિક્વેસ્ટ નંબર તમારે નાખવાનો રહેશે. આ નંબર તમારે I.T.I માંથી આપવામાં આવશે. જે નંબર તમારે અહીંયા નાખવાનો રહેશે, જે નંબર તમારો TR 22 થી ચાલુ થતો હશે, બરાબર. આ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. તમે જોઈ શકો છો અહીંયા TR 220થી નંબર નાખેલ છે. ત્યારબાદ તમારે તમારું નામ નાખવાનું રહેશે, જે તમે એનસીવીટી પોર્ટલ પર અપલોડ કરાવ્યું છે તે જ સ્પેલિંગ સાથે તમારે અહીંયા નામ એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ ફાધરમાં ખાલી ફક્ત ફાધર નેમ. ડેટ ઓફ બર્થના અંદર સૌપ્રથમ તમારે અહીંયાથી ઈયર સિલેક્ટ કરવું પડશે. ઈયર સિલેક્ટ કર્યા પછી તમારે મંથ સિલેક્ટ કરવું પડશે અને મંથ સિલેક્ટ કર્યા પછી તમારે તમારો જે ડેટ હોય એ ડેટ નાખવાની રહેશે. આ જ સિક્વન્સમાં નાખવાનું. જો તમે ડાયરેક્ટ બર્થ ડેટ નાખશો તો તમારું ઓપન થશે નહીં. ત્યારબાદ નીચે આપેલો કોડ એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચે આપેલા કોડ એડમિટ થયા પછી સબમિટ બટન પર ક્લિક કરશો. તમે સબમિટ બટન પર જેવું ક્લિક કરશો એટલે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. આ પ્રોફાઇલ ઓપન થયા પછી તમે તમારો ફોટો, તમારું નામ, તમારી બર્થ ડેટ, તમારું ફાધર નેમ, મધર નેમ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, દરેક વસ્તુ અહીંયા તમારે ચકાસણી કરવાની રહેશે, જે માટે આપણે વેરિફિકેશન કરી રહ્યા છે. જો ભૂલ જણાય તો તમારે તેની નોંધ લેવાની રહેશે. તમારે તમારું એડમિશન I.T.I કયા શિફ્ટ અને યુનિટમાં એડમિશન થયું છે તે દરેકની માહિતી લેવાની રહેશે. અને જો તમારે કોઈ જગ્યાએ ભૂલ જણાય તો નીચે બે ઓપ્શન છે, એગ્રી અને ડિસએગ્રી. તો જો એગ્રી હોય તો એગ્રી કરવાનું અને જો ભૂલ હોય તો તમારે અહીંયા આગળ ડિસએગ્રી પર ક્લિક કરવાનું રહેશે. ડિસએગ્રીમાં તમારે રિમાર્ક્સમાં તમારે નાખવાનું રહેશે કે તમારી શું ભૂલ છે. સપોઝ કોઈ ભૂલ છે મધર નેમના અંદર, તો અહીંયા લખી દેવાનું કે મારી મધર નેમ ઇઝ રોંગ એન્ડ કરેક્ટ નેમ ઇઝ, એવું કરીને તમારે અહીંયા આગળ એક રિમાર્ક્સ નાખવાનું રહેશે, જેથી જે તે I.T.I હશે તે જ્યારે અપ્રૂવ કરવા જશે ત્યારે તેને તે રિમાર્ક્સ દેખાશે અને તે નામ ચેન્જીસ કરી શકશે. તો આ પ્રમાણે તમારે અહીંયા આગળ રિમાર્ક્સ નાખીને સબમિટ કરવાનું રહેશે, એટલે તમારી જે એપ્લિકેશન છે એ એડિટમાં જતી રહેશે. ત્યારબાદ જો કોઈ બી ક્વેરી ના હોય, કોઈ એરર ના હોય તો તમારે અહીંયા એગ્રી કરવાનું રહેશે. જો તમારા કોઈ નામમાં ભૂલ નથી તો તમે ડાયરેક્ટલી અહીંયા એગ્રી કરશો એટલે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર એક OTP આવશે, જે તમે નંબર ઓલરેડી રજિસ્ટર કરાયો હશે એડમિશન વખતે તેના ઉપર. તે OTP નાખ્યા પછી તમારે સબમિટ કરવાનું રહેશે. તમે સબમિટ કરશો એટલે તમારે આ રીતના આવી જશે કે રેકોર્ડ સેવ સક્સેસફુલી, જેનો મતલબ એ થાય છે કે તમારું વેરિફિકેશન થઈ ગયેલ છે. તો આમ આશા કરું છું કે તમારા આ વિડીયો થકી ટ્રેની વેરિફિકેશન કઈ રીતના કરવું તેની પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. તમારા આવા ઇન્ફોર્મેશન વિડીયો તમારે મળી રહે, આગળ પણ આવતા ન્યૂઝ અને લેટરો એનસીવીટી રિલેટેડ તમને મળતા રહે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી દરેક ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચી શકે. નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો. અગર વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા દોસ્ત અને યાર સાથે તેને ખૂબ શેર કરજો. અને જો તમારે કોઈ પણ અસમજણ યા ડિફિકલ્ટીઝ હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન મેળવવા માટે ઓલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. અહીંયા વિડીયોનો અંત કરીએ છીએ. નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.